કઠોળની ફૂડ એક્સપ્રેસની અલગ-અલગ સિરીઝમાં અમે આપને અવનવી વાનગીઓ પીરસી રહ્યા છીએ। ત્યારે એપિસોડ નંબર 8માં પ્રોટીનથી ભરપૂર ફણગાવેલા કઠોળ કઈ રીતના બને છે તે જોવાનું છે। કઠોળ છે તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ પૌષ્ટિક અને ફાયદાકારક છે। સવારના વહેલા ઉઠીને કઠોળ ખાવાથી શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ દૂર થાય છે। ત્યારે આ કઠોળ કઈ રીતના બને છે ચાલો જોઈએ। ફણગાવેલા કઠોળ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે અને પાચનમાં પણ તે હળવા હોય છે। મગ, મઠ અને ચણા આ ત્રણેય વસ્તુને મસાલો કરી અને ખાવામાં આવે છે। મગ, મઠ અને ચણાને એક બાઉલમાં ભેગા કરવામાં આવે છે અને ત્યારબાદ તેને વરાળમાં બાફવામાં આવે છે। વરાળમાં સરસ રીતના બફાઈ ગયા બાદ તેમાં મસાલો કરવામાં આવે છે। રાજકોટના રીધી સીધી ફાર્મના ફણગાવેલા કઠોળ ખૂબ જ સ્વાદિષ્ટ છે અને આ કઠોળ પ્રોટીનથી ભરપૂર હોય છે। કઠોળને 16 ડિગ્રી તાપમાનમાં બાફવામાં આવે છે અને બફાઈ ગયા બાદ તેમાં સરસ મજાનો મસાલો કરી અને આ કઠોળને ખાવામાં આવે છે। વિડીયોમાં જોઈ શકો છો તેમ પાણી સરસ મજાનું ઉકળી ગયું છે અને કઠોળ છે તે વરાળમાં બફાઈ રહ્યા છે। હવે આ કઠોળમાં મસાલો કરવામાં આવે છે। મસાલો કરવા માટે ટમેટાને કાપી અને નાના નાના ટુકડા કરવામાં આવે છે। ટમેટાના ટુકડા થઈ ગયા બાદ તેમાં અન્ય મસાલા પણ ઉમેરવામાં આવે છે। હવે એક બાઉલમાં ફણગાવેલા કઠોળ અને ટમેટાના ટુકડા એડ કરી તેમાં થોડો લીંબુનો રસ ઉમેરી અને સરસ મજાનો ચાટ મસાલો ઉમેરીને આ ફણગાવેલા કઠોળ તૈયાર કરવામાં આવે છે। વિડીયોમાં જોઈ શકો છો તેમ બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવામાં આવે છે અને ત્યારબાદ તેને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરવામાં આવે છે। તો સરસ મજાના પ્રોટીનથી ભરપૂર ફણગાવેલા કઠોળ તૈયાર છે। આ કઠોળ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે। જો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો ગુજ્જુ ફૂડને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલશો। ચાટ મસાલો એટલી વસ્તુ નાખીને અમે કઠોળ તૈયાર કરી છે। સવારે અને સાંજે કઠોળ ખાવાથી શરીરમાં પ્રોટીન, વિટામિન અને કેલ્શિયમની ભરપૂર માત્રામાં મળી રહે છે એમાંથી અને આખું શરીર સ્ફૂર્તિનું લાગે છે તમને। જ્યારે છે ને આપણે કઠોળ જ્યારે આપણે સ્ટીમથી બાફીએ છીએ, જ્યારે બીજા લોકો બધા કુકરમાં બાફે છે અને આપણે સ્ટીમથી બાફીને ખવડાવીએ છીએ બધા લોકોને, જેમાંથી એમાં કેલ્શિયમને માત્રા બધી ભરપૂર કસ્ટમરને મળી રહે એ માટે અમે બાફીએ છીએ એવી રીતના। અને સવારે કઠોળ ખાવાથી શરીરમાં પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, કાર્બોહાઈડ્રેટ બધી વસ્તુ તેમાંથી મળી રહે છે।